ખીચડી કે ભાત સાથે ખાવાની મજા પડી જાય તેવી એકદમ ટેસ્ટી કઢી આજે આપણે બનાવીશું। કઢી તો ઘરમાં બધાને ભાવતી જ હોય છે, પરંતુ છાશ અને ચણાના લોટનું પરફેક્ટ માપ ન હોય તો ક્યાં તો કઢી જાડી બની જાય છે, ક્યાં તો પાતળી। તો ચાલો પરફેક્ટ માપ સાથે કઢી બનાવવાનું શરૂ કરીએ। તો સૌથી પહેલા એક બાઉલ લઈશું, તેમાં 2 ચમચી ચણાનો લોટ લઈશું। ચણાના લોટને ચાળીને જ આપણે યુઝ કરીશું। પછી તેમાં સ્વાદ અનુસાર મીઠું, 1 ચમચી ધાણા જીરુંનો મસાલો, અડધી ચમચી લાલ મરચું પાવડર, અડધી ચમચી હળદર એડ કરવાની છે। પછી તેમાં 400 મિલી જેટલી ખાટી છાશ એડ કરવાની છે અને તેને રવીની મદદથી આ રીતે મિક્સ કરી લેવાની છે, જેથી બધો મસાલો અને ચણાનો લોટ સરસ મિક્સ થઈ જાય। હવે કઢીનો વઘાર કરીશું। તે માટે એક પેન લઈશું, તેમાં 3 ટેબલસ્પૂન જેટલું તેલ એડ કરવાનું છે। તેલ સરસ ગરમ થઈ જાય પછી તેમાં અડધી ચમચી રાઈ એડ કરીશું। 6 થી 7 જેટલા મીઠી લીમડીના પાન એડ કરવાના છે। 1 ચપટી હિંગ, અડધી ચમચી જીરું એડ કરીશું। સાથે 1 ટીસ્પૂન આદુ મરચાં અને લસણની પેસ્ટ એડ કરવાની છે અને બધું મિક્સ કરી લેવાનું છે। પછી રેડી કરેલ છાશનું મિશ્રણ વઘારમાં એડ કરી દેવાનું છે અને મીડિયમ ફ્લેમ પર કઢીને 5 મિનિટ સુધી ઉકળવા દઈશું। જો તમને કઢી વધારે જાડી લાગતી હોય તો તમે તેમાં સહેજ પાણી ઉમેરી શકો છો। 5 મિનિટ પછી આપણી કઢી ઉકળી ગઈ છે। હવે તેમાં ઝીણા સમારેલા ધાણા એડ કરીશું। તો ફ્રેન્ડ્સ, રેડી છે આપણી ટેસ્ટી કઢીની રેસીપી, જેને તમે ભાત કે ખીચડી સાથે સર્વ કરી શકો છો। ફ્રેન્ડ્સ, તમે આ રીતે કઢી એકવાર જરૂરથી ટ્રાય કરજો અને તમારો અનુભવ મને કમેન્ટ બોક્સમાં જરૂર જણાવજો। જો તમને મારી આજની રેસીપી ગમી હોય તો મારા વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ જરૂરથી કરજો। તો ફરી મળીશું એક નવી રેસીપી સાથે। ત્યાં સુધી થેન્ક્સ ફોર વોચિંગ।